नमो नमः विद्यार्थी मित्रों, धोरण 9 संस्कृत विषय में आपणे छेल्ला लेक्चर में गद्य संस्कृत भाषाया वैशिष्ट्यम संस्कृत भाषा की सर्वोत्तम विशेषताओ जे छे एनी शुरुआत की चार विशेषताओं की बात करेंगे, जेमा पहला नंबर की विशेषता थी ऋग्वेद संस्कृत भाषा खूब प्राचीनतम ग्रंथ। बीजा नंबर की विशेषता वर्णमाला जो क्रम नक्की करवामां आवेलो छे वैज्ञानिक तार्किक छे, जेमा स्वर की शुरुआत अकार थी थाय छे, त्यारबाद बाकी बधा स्वरो आवे छे। एज रीते व्यंजन वर्ण में ककार थी, त्यारबाद चकार टका तकार ने छेल्ले पकार आवे छे। आवो वर्णनो क्रम अन्य कोई भाषाओं में जोवा मळतो नथी, ए संस्कृत भाषाना बीजा नंबर की विशेषता। त्यारबाद त्रीजा नंबर की विशेषता में आपणे जोई गया हता के महर्षि पाणिनि द्वारा रचायेलो संस्कृत व्याकरण अद्भुत ग्रंथ अष्टाध्यायी मानव मस्तिष्क माथी निकळवामां आवेलो सर्वश्रेष्ठ ग्रंथ छे, जे संस्कृत भाषा में लखायेलो छे। अने चौथा नंबर की विशेषता की आपणे वात करेली छे, महर्षि वेद व्यास द्वारा रचायेलो संस्कृत भाषा नो अने समग्र विश्वनी भाषाओं जो कोई विशाल काय ग्रंथ होय तो ये महाभारत नामनो ग्रंथ, जेमां 1,00,000 जेटला श्लोक अने 18 पर्व अने भगवद गीता नो पण तेमां समावेश थाय छे। आम आपणे छेल्ला लेक्चर में ऊपरनी चार विशेषताओनी वात करी गया हता, आजे हूँ तमने बाकी वधेली चार विशेषताओनी वात शब्दसर समझावानो प्रयास करी रह्यो छुं। तो तमारा पाठ्यपुस्तक में पाना नंबर 80 उपर जो पंचम वैशिष्ट्यम, विद्यार्थी मित्रों पांचमा नंबर की विशेषता, आ ग्रंथ थी आपणे बधा ज वाकेफ छीए। रामायण नामनो ग्रंथ जेना रचयिता छे महर्षि वाल्मीकि, जेमा कुल 7 कांड 7 चेप्टर छे अने कुल 24,000 जेटला श्लोको छे, अने रामायणनुं ज्ञान भारतना तमाम नागरिको पासे छे। मित्रों आपणे छेल्ले लॉकडाउनमां रामानंद सागर द्वारा रचवामां आवेली जे सीरियल हती रामायण એ બરાબર જોઈ છે, અને રામાયણનું જ્ઞાન પણ આપણે છેલ્લે પ્રાપ્ત કર્યું, એટલે રામાયણનું જ્ઞાન આપણી પાસે બહુ જરૂરી છે। પાંચમા નંબરની વિશેષતા છે, શું કહે છે કવિ કે રામાયણમ નામમ પ્રસિદ્ધમ આદિ કાવ્યમ અસ્તિ, રામાયણ નામનું સુપ્રસિદ્ધ આદિ કાવ્ય છે। આદિ આદિ એટલે શરૂઆત, જો પહેલા નંબરનું કોઈ લખીને બનાવવામાં આવેલી જો કોઈ કૃતિ હોય તો એ છે રામાયણ, એટલે આદિ। સમગ્ર વિશ્વનું જો કોઈ कवि द्वारा लखायेलु काव्य होय तो ये आपणुं आदि काव्य रामायण। पुरातने भारते अयं ग्रंथ अनेकासु लिपिषु लिखितः, प्राचीन भारत में आ ग्रंथ अनेक लिपिओमां लखायेलो छे, मात्र संस्कृत भाषा में नहीं, आपणा भारत देशनी जेटली भाषाओ जेटली लिपिओ जे छे ए बधी ज लिपिओमां रामायण ग्रंथ प्राप्त थयेलो आपणने जोवा मळे छे। संप्रति नेवारी मैथाली बंगाली देवनागरी तेलुगु ग्रंथ मलयालम शारदा इत्यादिषु लिपिषु लिखितः मिलति। संप्रति एटले अत्यारे, अत्यारे सह एटले ते कोण रामायण नामनो ग्रंथ। नेवारी मैथिली आपणा भारत देशना विविध प्रांतोनी वात छे, बंगाली देवनागरी तेलुगु तेलुगु नामनो ग्रंथ मलयालम शारदा इत्यादिषु इत्यादिषु लिपिषु सप्तमी विभक्ति बहुवचन रूपो व्याकरणनी वात आवे तो वगैरे लिपिओमां लिखितः मिलति लखायेला जोवा मळे छे। संस्कृत भाषाया एतादृश बहवः ग्रंथाः सन्ति ये प्राचीन काले सर्वासु लिपिषु लिखितः, संस्कृत भाषानो एतादृशा आवा बहवे ग्रंथाः घणा बधा ग्रंथो संधि एटले छे ये जेओ प्राचीन काल में अनेक लिपिओमां लखायेला छे। एतादृशा उपक्रमापि संस्कृतस्य एव वैशिष्ट्यमस्ति, आवो जे उपक्रम जे छे परंपरा जे छे ए मात्र संस्कृत भाषा में ज शक्य बने छे, अन्य कोई ज भाषाओं में नहीं, ए संस्कृत भाषानी विशेषता कही शकाय। एटले मित्रों पांचमा नंबरनी विशेषता महर्षि वाल्मीकि द्वारा रचायेलो रामायण नामनो अद्भुत ग्रंथ। आ रामायण ग्रंथ संस्कृत भाषा में तो महर्षि वाल्मीकि रच्यो, पण समग्र भारत देशना अनेक प्रांतों में
જે કઈ લિપિઓ બોલીઓ બોલાય છે એમાં પણ આ ગ્રંથ લખાયેલો આપણને જોવા મળે છે, જેનું મૂળ છે સંસ્કૃત ભાષા. એ સંસ્કૃત ભાષાની પાંચમા નંબરની વિશેષતા કહી શકાય. મિત્રો, ત્યારબાદ ષષ્ઠમ વૈશિષ્ટ્યમ, છઠ્ઠા નંબરની વિશેષતા. સંસ્કૃત ભાષાયા પંચતંત્ર નામકમ ગ્રંથ પ્રાયઃ વિશ્વસ્ય સર્વાસુ ભાષાસુ અનુદિતઃ વર્તતે. સંસ્કૃત ભાષાનો પંચતંત્ર નામનો ગ્રંથ પ્રાયઃ એટલે મોટા ભાગે વિશ્વની સર્વાસુ ભાષાસુ બધી જ ભાષાઓમાં એનો અનુવાદ થયેલો જોવા મળે છે. આપણું સૌભાગ્ય કહેવાય કે ભારત દેશમાં પંડિત વિષ્ણુ શર્મા દ્વારા રચવામાં આવેલો પંચતંત્ર નામનો ગ્રંથ વિદ્યાર્થી મિત્રો બાળકોને ગમે એ વાર્તાઓ, આપણા પશુ પંખી અને પ્રાણીઓ પાત્રો બનેલા છે, માણસના જેવી બોલી બોલે અને સરસ મજાના વાર્તાનો આધાર લઈ અને વ્યવહારો ઉપદેશ આપવામાં આવે એવો ગ્રંથ છે પંચતંત્ર, જેના લેખક છે પંડિત વિષ્ણુ શર્મા. મિત્રો, આ વિશેષતા મોટામાં મોટી કહેવાય કે વિશ્વની તમામ ભાષાઓમાં પંચતંત્ર નામના ગ્રંથનો અનુવાદ થયેલો છે. એટલે વિશ્વના બધા જ વિદ્યાર્થીઓ પંચતંત્ર નામના ગ્રંથમાં જે કઈ વાર્તાઓ આપવામાં આવેલી છે એનો અભ્યાસ કરે છે. અને એ આપણો આ પંચતંત્ર નામનો ગ્રંથ એ સંસ્કૃત ભાષામાં લખાયેલો છે, જે સંસ્કૃત ભાષાની છઠ્ઠા નંબરની મહત્વની વિશેષતા ગણી શકાય. ત્યારબાદ વાક્ય આપણે જોઈ લઈએ. એતાદૃશ સૌભાગ્યમ અન્ય કસ્યચિત ભાષાયા ગ્રંથે અદ્યવધિ ન પ્રાપ્તમ. આવું સૌભાગ્ય અન્ય કોઈ જ ભાષાઓના ગ્રંથ વડે કોઈને પ્રાપ્ત થયું નથી, માત્ર સંસ્કૃત ભાષાને જ પ્રાપ્ત થયું છે કે વિશ્વની બધી જ ભાષાઓમાં એનો અનુવાદ થયેલો છે. સપ્તમ વૈશિષ્ટ્યમ, સાતમા નંબરની વિશેષતા. સંસ્કૃત સાહિત્ય દશકુમાર ચરિત નામના પ્રસિદ્ધમ કથા પુસ્તકમ વર્તતે. સંસ્કૃત સાહિત્યમાં દશકુમાર ચરિત નામનું સુપ્રસિદ્ધ કથા પુસ્તક એક જોવા મળે છે. દશકુમાર ચરિત, દસ રાજકુમારોની વાર્તા, જેના રચયિતા છે દંડી નામના કવિ. દંડી એક ગ્રંથ લખ્યો ગદ્ય સ્વરૂપમાં, દસ રાજકુમારોની વાર્તા. હવે શું વિશેષતા છે સંસ્કૃત ભાષાની અને આ દસ કુમાર ચરિતમ નામના ગ્રંથની? તેમાં કહે છે કે તસ્ય સપ્તમે ઉચ્છવાસે, તેના સાતમા નંબરના ઉચ્છવાસમાં એટલે કે સાતમા નંબરના ચેપ્ટરમાં એક પાત્ર એનો નાયક છે, એ પ વર્ગ પ્રયોગ વિરચિતમ વાક્યાની વદતિ. એના સાતવા ઉચ્છવાસમાં એક પાત્ર પ વર્ગ વગર વાક્યો બોલે છે. મિત્રો, પ વર્ગમાં પાંચ વ્યંજન આવે છે, પ ફ બ ભ અને મ. પ ફ બ ભ મ આ પાંચ વર્ણના ઉપયોગ વગર એક પાત્ર વાક્ય બોલે છે, કવિ લખે છે. મિત્રો, આપણે તમે પ્રયોગ કરો ઘરે બેઠા બેઠા, બે ત્રણ વાક્ય બોલો તો એક વખત તો ઓઠ ભેગો થાય થાય ને થાય. પરંતુ આપણા દંડી નામના કવિએ ગ્રંથ રચ્યો દશકુમાર ચરિતમ, એના સાતમા ઉચ્છવાસમાં એક પાત્રના મુખમાં એવા વાક્ય મૂકે છે કે જેમાં પ વર્ગ આવતો જ નથી, અર્થાત પ ફ બ ભ અને મ વગર વાક્ય બોલવાનું સૌભાગ્ય એ દશકુમાર ચરિતમ નામના ગ્રંથમાં એક પાત્ર બોલે છે. એટલે સંસ્કૃત ભાષાને આવું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સંસ્કૃત ભાષામાં શક્ય છે, અન્ય કોઈ જ ભાષાઓમાં આવું શક્ય નથી. વર્ણમાલાયા અમુકાન વર્ણાન વિહાય, સંબંધક ભૂતકૃતંતુરો વિહાય ઉત્તેજીને છોડી સંવાદ કરણમ સંસ્કૃત એવ સંભવતી ન પ્લસ અન્યત્ર. વર્ણમાલાનો અમુક વર્ણોને ત્યજીને, આપણા વર્ણમાલામાં જે કઈ વર્ણો આપેલા છે 33 સ્વર અને 33 વ્યંજન, 13 સ્વર અને 33 વ્યંજન, એમાં અમુક વર્ણોને છોડીને સંવાદ કરવો એ સંસ્કૃત ભાષામાં જ શક્ય છે, બીજી કોઈ જ ભાષાઓમાં નહીં. તમારે બધા જ વર્ણનો ઉપયોગ કરવો જ પડે, તો જ તમે બોલી શકો, તો જ તમે સામેના વ્યક્તિ જોડે વાર્તાલાપ કરી શકો, નહીં તો તમે કરી શકો નહીં. પરંતુ અમુક વર્ણને છોડીને પણ વાક્ય બોલવાનું સૌભાગ્ય સંસ્કૃત ભાષાને પ્રાપ્ત થાય છે એ સાતમા નંબરની વિશેષતામાં વાત થયેલી છે. છેલ્લી વિશેષતા,
अष्टमं वैशिष्ट्यं आठमा नंबर की विशेषता एकस्य वर्णस्य प्रयोगे काव्य करणम संस्कृतेव संभवति। एक वर्णना प्रयोग वे काव्य रचवु ये संस्कृत भाषा में संभव छे। महाकविना माधेन विरचिते शिशुपाल महाकाव्य दकारस्य नकारस्य च एकमात्रस्य वर्णस्य प्रयोगेण निर्मितानि पद्यानि अस्य प्रमाणानि सन्ति। महाकवि माघवडे रचायेला शिशुपाल वध नामना महाकाव्यमा दकार अपना जे 33 व्यंजनोमां छे एमां द अने नकार न नकार एकमात्र वर्णना प्रयोग वडे निर्मित थयेलुं पद्य आनुं प्रमाण छे। मात्र दकार दकार अने नकार आवा एक एक वर्णना प्रयोगथी पण तमे काव्यनुं निर्माण करी शको छो अने ए काव्यनुं निर्माण शिशुपाल वध नामना ग्रंथमां महाकवि माघे रचेलुं छे। એટલે આ પણ સંસ્કૃત ભાષાની જ વિશેષતા કહી શકાય કે અમુક વર્ણના ઉપયોગથી પણ તમે સરસ મજાના અર્થ વિવિધ પ્રકારના અર્થો આપી અને કાવ્ય રચી શકો છો। એકમ સંસ્કૃતસ્ય અનેકાની વૈશિષ્ટ્યાની સંધિ આ એવમ એવમ એટલે આ પ્રમાણે સંસ્કૃત ભાષાની અનેક વિશેષતાઓ છે જેની આપણને ખબર નથી। મિત્રો આપણા રોજિંદા વ્યવહારમાં સંસ્કૃત ભાષા આપણી સાથે વણાયેલી છે જેની આપણને ખબર નથી। મિત્રો એક દ્રષ્ટાંતો આપી દઉં તમને, સમગ્ર ભારત દેશમાં કાશ્મીરથી લઈ અને કન્યાકુમારી અને આમ દ્વારકાથી લઈને છેક પશ્ચિમ બંગાળ કોલકાતા સુધી તમે જો ઘણી બધી વિવિધતાઓ છે, પ્રાંત અલગ અલગ, બોલી અલગ અલગ, પહેરવેશ ખોરાક બધી જ બાબતોમાં વિવિધતા હોવા છતાં પણ એક બાબતમાં સમાનતા જોવા મળે છે કે જે આપણા 16 સંસ્કારની વિધિ છે, જન્મથી લઈ અને મૃત્યુ સુધીના 16 સંસ્કારોની વિધિ સમગ્ર ભારત દેશમાં જે થાય છે એ માત્ર અને માત્ર એક જ ભાષામાં થાય છે, સંસ્કૃત ભાષામાં। મિત્રો સમગ્ર ભારત દેશમાં જે લગ્નની વિધિ આપણે એક દ્રષ્ટાને લગ્નમાં આપું તો એ તમે મહારાજ આવે ગોર મહારાજ નક્કી કરેલા હોય અને જે વિધિ કરાવે છે એ સમગ્ર ભારત દેશમાં સંસ્કૃત ભાષામાં જ થાય છે અને આપણને ખબર નથી। મિત્રો સામાજિક સંસ્થાઓ સરકારી સંસ્થાઓનું એક ધ્યેય વાક્ય હોય છે, મુખ્ય વાક્ય સમગ્ર ભારત દેશની આવી જેટલી સંસ્થાઓ જે છે એ શૈક્ષણિક હોય, સામાજિક હોય, એ આ સરકારી સંગઠનો હોય યા સરકારી કાર્યાલયો હોય એનું ધ્યેય વાક્ય એક જ ભાષામાં પસંદ કરવામાં આવેલું છે અને એ ભાષા છે સંસ્કૃત ભાષા। મિત્રો આપણે સંસ્કૃત ભાષાની વિશેષતાઓ કહેવાય, દરરોજ સવારે આકાશવાણી પર સમાચાર આવે એક વખત સંસ્કૃત ભાષામાં સમાચાર આવે છે, આપણા જે પ્રચારના માધ્યમો જે છે એમાં પણ સંસ્કૃતમાં સમાચારો આવે છે। આમ વ્યવહારમાં સંસ્કૃત ભાષા આપણી સાથે સંકળાયેલી છે જેની આપણને ખબર નથી। મિત્રો આવી તો સંસ્કૃત ભાષાની ઘણી જ બધી વિશેષતાઓ છે, પરંતુ તમારે હાલ પ્રસ્તુત પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો ગદ્ય પાઠ 20 જેમાં આપવામાં આવેલી 8 વિશેષતાઓ છે એ યાદ રાખવાનો પ્રયાસ કરવાનો છે। સંક્ષેપમાં આપણે 8 વિશેષતાઓ સમજવાનો પ્રયાસ કરીએ। ઋગ્વેદ સંસ્કૃત ભાષાનો જૂનામાં જૂનો ગ્રંથ સમગ્ર વિશ્વની વર્ણમાળા જે સંસ્કૃત ભાષાના વર્ણનો ક્રમ નક્કી થયેલો છે એ વૈજ્ઞાનિક અને તાર્કિક છે। સ્વર અને વ્યંજનની વાત આવે ત્યારે સ્વરમાં અકાર પહેલા આવે અને વ્યંજનમાં પ્રકાર પહેલા આવે છે। મહર્ષિ પાણિની દ્વારા રચવામાં આવેલું વ્યાકરણ શાસ્ત્રનો અદ્ભુત ગ્રંથ અષ્ટાધ્યાયી આવો વ્યાકરણનો ગ્રંથ અન્ય કોઈ જ ભાષાઓમાં જોવા મળતો નથી। ચોથા નંબરની વિશેષતા મહર્ષિ વેદ વ્યાસ દ્વારા રચવામાં આવેલો મહાભારત નામનો વિશાળ કાય ગ્રંથ જેમાં લક્ષ શ્લોક પર્યંતમ 1,00,000 જેટલા શ્લોકો છે, આવો અદ્ભુત વિશાળ ગ્રંથ અન્ય કોઈ જ ભાષાઓમાં જોવા મળતો નથી। આદિકવિ મહર્ષિ વાલ્મીકી દ્વારા રચવામાં આવેલું આદિ મહાકાવ્ય રામાયણ સંસ્કૃત ભાષામાં લખાયેલું છે, એના કુલ 7 કાંડ અને 24,000 જેટલા શ્લોક
અને ભારત દેશની અનેક લિપિઓમાં રામાયણ આપણને પ્રાપ્ત થયેલું જોવા મળે છે, જે સંસ્કૃત ભાષાની પાંચમા નંબરની વિશેષતા છે. પંડિત વિષ્ણુ શર્મા દ્વારા રચવામાં આવેલો સંસ્કૃત ભાષાનો અદ્ભુત ગ્રંથ જેનું નામ છે પંચતંત્ર, એની વિશેષતા, સમગ્ર વિશ્વની ભાષાઓમાં એનો અનુવાદ થયેલો છે, જે સંસ્કૃત ભાષાનું છઠ્ઠા નંબરનું સૌભાગ્ય ગણી શકાય. સાતમા નંબરની વિશેષતા, દંડી દ્વારા રચવામાં આવેલું દસ કુમાર ચરિતમ નામના ગ્રંથમાં સાતમા ઉચ્છવાસમાં એક પાત્ર પ ફ બ ભ મ પ વર્ગ દ્વારા વાક્ય બોલીએ છે, જે સંસ્કૃત ભાષામાં જ શક્ય છે, અન્ય કોઈ જ ભાષાઓમાં એ શક્ય નથી. અને છેલ્લા નંબરની વિશેષતા, કવિ માગ દ્વારા રચવામાં આવેલું સંસ્કૃત સાહિત્યનું સર્વશ્રેષ્ઠ મહાકાવ્ય શિશુપાલ વધમ નામના મહાકાવ્યમાં માત્ર એક જ વર્ણ દકાર અને નકાર દ્વારા પણ કાવ્ય રચવાનો પ્રયાસ થયેલો છે, જે સંસ્કૃત ભાષામાં જ શક્ય છે, અન્ય કોઈ જ ભાષાઓમાં શક્ય નથી. આમ સંસ્કૃત ભાષાની આવી તો અનેક વિશેષતાઓ છે, જેની મુખ્ય વિશેષતાઓ આઠ છે, જેની વાત પ્રસ્તુત પાઠમાં કરવામાં આવેલી છે, જેની આપણે પાર્ટ એ અને પાર્ટ બી એટલે કે બે લેક્ચર દ્વારા સમજવાનો પ્રયાસ કર્યો છે. હું આપની પાસે આશા રાખું કે આટલું જ્ઞાન આપણી પાસે હોવું જ જોઈએ. પરીક્ષામાં તો ઉપયોગી છે, પરંતુ આપણે ભારત દેશના નાગરિક છીએ અને આપણી આ દેવોની ખૂબ પ્રાચીનતમ ભાષા, બધી જ ભાષાઓની જનની સંસ્કૃત ભાષાની જે કંઈ વિશેષતાઓ છે એનો આપણને ખ્યાલ હોવો જોઈએ. તો જે કંઈ આપણે બે લેક્ચરમાં સંસ્કૃત ભાષાની વિશેષતાઓ વિશે સમજવાનો પ્રયાસ કર્યો છે, એ બધા જ વિદ્યાર્થીઓ બરાબર સમજી ગયા હશે. વિદ્યાર્થી મિત્રો, તમારી સંસ્કૃતની નોટબુકમાં પ્રસ્તુત પાઠનો અનુવાદ અને ત્યારબાદ નીચે સ્વાધ્યાયમાં આપવામાં આવેલા બધા જ પ્રશ્નો સારા અક્ષરે તમે લખી નાખશો. આ સાથે આજનો હું લેક્ચર અહીંયા પૂર્ણ કરું છું. નમો નમઃ વિદ્યાર્થી મિત્રો.